શિયાળો એટલે તબિયત ચુસ્ત તંદુરસ્ત અને તરોતાજા બનવાની ઋતુ. પણ શિયાળામાં જેને વસાણા ના ભાવતા હોય ને તેના માટે કિચન સિરીઝમાં આજે શિયાળુ શાકભાજીનો ઉપયોગ કરી 2 હેલ્ધી જ્યુસ એકદમ સરળતાથી બનાવશું. જેમાં પહેલાં બનતા જ્યુસને સવારે 1 ગ્લાસ પીવાથી પેટની ચરબી સરળતાથી ઓગળી જાય છે અને બીજું જ્યુસ આખા દિવસમાં ગમે ત્યારે પીવો ને વિટામિન આયર્નથી ભરપૂર આ જ્યુસ રોગપ્રતિકારક શક્તિ વધારનાર છે અને એક જ જ્યુસમાં બધા જ શાકભાજીના ગુણો મળી જાય છે. તો ચાલો શિયાળામાં ખૂબ જ ઉપયોગી એવા સ્વાદિષ્ટ 2 પ્રકારના જ્યુસ બનાવવાની શરૂઆત કરીએ. બનાવવાની શરૂઆત પેટની ચરબી ઘટાડનાર જ્યુસ બનાવવાથી કરશું. આ જ્યુસમાં બધી વસ્તુનું માપ 2 ગ્લાસ જ્યુસ થાય ને તે પ્રમાણે લીધું છે. તો તેના માટે આપણે એક ખીરા કાકડી લઈશું. કાકડી છે ને તે માર્કેટમાં 2-3 પ્રકારની આવે છે, પણ આ જ્યુસ બનાવવા માટે આવી ડાર્ક લીલા કલરના છાલવાળી ખીરા કાકડી લેવાની છે. ખીરા કાકડીના આ રીતે મીડિયમથી નાની સાઇઝના ટુકડા કરી લેવાના છે. પોટેશિયમ, ફાઇબર અને વિટામિન સી યુક્ત કાકડી ચરબીના કોષો દૂર કરવામાં ખૂબ મદદરૂપ છે. નરણે કોઠે કાકડીનો જ્યુસ પીવાથી તે કસમયે લાગતી ભૂખને અટકાવી શરીરમાં ચરબી ઓગાળી નાખે છે. એક કાકડીના ટુકડા થઈ જાય ને એટલે તેને મિક્સરના જારમાં ઉમેર્યા પછી સાથે આદુના ટુકડા અને ફ્રેશ પુદીનાના પાન આ રીતે 8 થી 10 ઉમેરી દઈશું. પાચન શક્તિ માટે ઉત્તમ કહેવાતા ફુદીના પાચનને લગતા બધા રોગો માટે ખૂબ ઉપકારક છે અને શરીરમાં સોજા પણ દૂર કરે છે. ફુદીનાના પાન ઉમેર્યા પછી સાથે થોડી એવી સમારેલી કોથમીર પણ ઉમેરવાની છે. કોથમીરના બધા ફાયદા સાથે તે તાસીરમાં પણ ઠંડી હોય છે. અને ત્યાર પછી તેમાં બીજ કાઢેલા અડધા લીંબુનો રસ પણ નીચોવી લેવાનો છે. સાથે 1/4 ટીસ્પૂન સિંધાલું મીઠું અને 1/4 ટીસ્પૂન મરી પાવડર ઉમેરશું. હવે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. ઢાંકણ ઢાંકી અને બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી બનેલા જ્યુસને એક મોટા બાઉલમાં ગળણી રાખી અને ગાળી લેવાનું છે. આજે તો મેં અહીં આ જ્યુસ ગાળ્યું છે, પણ હું રોજ સવારે આ જ્યુસ બનાવી અને ગાળતી પણ નથી અને ડાયરેક્ટ પી જાઉં છું, કારણ કે તેમાં ઉમેરેલા કાકડીની છાલ અને કોથમીર, ફુદીનાના છોડા છે ને તેમાં અઢળક ફાઇબર હોય છે, જે આપણા આંતરડાને બ્રશિંગ કરે છે, જેથી આંતરડામાં રહેલો જૂનો કચરો છે ને તે ધીમે ધીમે શરીરમાંથી નીકળી જાય છે. હવે ગળાયેલા કાકડી ફુદીનાના જ્યુસને ગ્લાસમાં પીરસી પણ લઈએ. કલર જોઈને જ પીવાનું મન થઈ જાય છે ને તેવું કાકડીનું જ્યુસ સ્વાદમાં પણ એટલું સરસ લાગે છે. કાકડીનો આ જ્યુસ સવારે નરણા કોઠે પીવાથી ખૂબ જ અસરકારક સાબિત થાય છે અને 15 દિવસમાં શરીર પરથી ચરબી ઓગળવાની ઇફેક્ટ ઓટોમેટિક આપણને ખ્યાલ પણ આવવા લાગશે. આ જ્યુસ બનાવ્યા પછી હવે આપણે બીજું જ્યુસ બનાવવા માટે બધી વસ્તુનું માપ 4 ગ્લાસ જ્યુસ બને ને તે રીતે લીધું છે અને આ જ્યુસમાં ઉમેરેલી બધી વસ્તુ છે ને તે તબિયત માટે ખૂબ ફાયદાકારક અને આપણા કિચનમાં ઇઝીલી મળી જાય ને તેવી છે. બીજું જ્યુસ બનાવવા માટે મિક્સરના લિક્વિડ જારમાં એક નાની સાઇઝના બીટની છાલ ઉખાડી કરેલા ટુકડા ઉમેરશું. સાથે એક નાના ગાજરના ટુકડા, 2 આમળાના ટુકડા ઉમેરશું. એક મીડિયમ સાઇઝના સફરજનના છાલ સહિત કરેલા ટુકડા જ ઉમેરી દેવાના છે, કારણ કે સફરજનની છાલમાં અદ્ભુત ગુણો હોય છે. સાથે 4 થી 5 પાલકના પાન, 8 થી 10 ફુદીનાના પાન ઉમેરશું. અત્યારે લીલી હળદર પણ સરસ આવે છે, માટે 1 ઇંચ લીલી હળદરના ટુકડા સાથે અડધો ઇંચ આદુના ટુકડા ઉમેરશું. તેની સાથે 1 ટીસ્પૂન સૂર્યમુખીના બીજ એટલે કે સનફ્લાવર સીડ્સ, 1 ટીસ્પૂન પુમ્પકિન સીડ્સ, 2 ટીસ્પૂન ફ્લેક્સ સીડ એટલે કે અળસીના બીજ ઉમેરશું. અહીં ઉમેરેલા બધા શાકભાજીમાં રહેલા ફાઇબર, વિટામિન જેવા બધા ઉપયોગી પોષક તત્વોની જાણ તો આપણને બધાને છે, પણ સનફ્લાવર સીડ્સ, પુમ્પકિન સીડ્સ અને ફ્લેક્સ સીડ પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ અને ફાઇબર સિવાય એન્ટીઓક્સિડન્ટ તત્વો ખૂબ પ્રમાણમાં હોય છે. તે પાચન સુધારનાર અને વાળ, સ્કિન માટે ખૂબ જ ઉપયોગી, સાથે કેન્સર અને ડાયાબિટીસ જેવા રોગો માટે પણ ખૂબ જ ઉપકારક છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન મરી પાવડર અને અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું ઉમેરશું. સાથે જ બીજ કાઢેલા અડધા લીંબુનો રસ પણ નીચોવી દઈએ. ત્યાર પછી 2 ગ્લાસ પાણી ઉમેરશું. જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી અને જ્યુસ બનાવી લેવાનું છે. પીસ્યા પછી બનેલા જ્યુસને એક મોટા બાઉલ પર ગળણી રાખી અને ગાળી લેવાનું છે.
અહીં ઉમેરેલા બધા શાકભાજી અત્યારે એકદમ તાજા અને સરળતાથી મળી જતા હોય છે, માટે આ જ્યુસ આ રીતે જ્યુસર વગર કે મિક્સરમાં પણ સરળતાથી બનાવી શકાય છે. બધું ગળાઈ ગયા પછી અહીં જુઓ એકદમ મસ્ત નેચરલ લાલ કલરનું સ્વાદિષ્ટ જ્યુસ બની અને તૈયાર થયું છે. તો હવે આ જ્યુસને ગ્લાસમાં પીરસી લઈએ. જોઈને જ પીવાનું મન થઈ જાય છે ને. અને જે બાળકો સલાડ ખાવાની ના પાડતા હોય ને, આ જ્યુસ એક વખત બનાવીને તેને આપશો ને તો સ્વાદમાં પણ એટલું જ ભાવશે અને આખો ગ્લાસ ફટાફટ પી જશે. સ્વાદ સાથે હેલ્થ પણ જળવાશે. તો ફ્રેન્ડ, શિયાળામાં ખૂબ જ ઉપયોગી એવી આ બંને જ્યુસ જરૂરથી બનાવજો. તમે પણ પીજો અને તમારા બધા ફેમિલી મેમ્બરને પણ પીવડાવજો, જેથી આ જ્યુસના અઢળક ફાયદા ઘરમાં બધાને મળે. સાથે જ બંને જ્યુસની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી કહેજો. અને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળશું આવી ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.